એનિમલ લવર પણ છું તો લાગ્યું કે ચલો નેચરને એક્સપ્લોર કરીએ અને અમને થયું કે ચલો નેચરને જ માણવું છે તો લેટ્સ ગો. અહીંયા આવીને બહુ બધા ક્રિએચર્સ જોવા મળ્યા એન્ડ ઇટ વોઝ વેરી વેરી યુ નો લાઈક એક એક ને આમ ટ્રેઝર હન્ટ જેવું લાગે. સૌથી પહેલા અહીંયા બહુ બધા ઓક્ટોપસ હતા, પફર ફિશ પણ મળી અમને, બધા ટાઈપ્સના ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સના અમને કોરલ્સ પણ જોવા મળ્યા, રાઈટ. એન્ડ હા, ઇટ વોઝ વેરી વેરી એનર્જેટિક ઓલ્સો. હા, તમારે અગર આવું જ હોય અહીંયા પિરોટન તો હા, શૂઝ બાંધી લેજો એકદમ, અને હા 4-5 કિલોમીટરની વોક તો રહેવાની જ છે, અને થોડું થોડું પાણી પણ કેરી કરજો, દેટ વુડ બી ધ બેસ્ટ. ઇટ વોઝ વેરી નાઇસ એન્જોયફુલ ટ્રીપ ફોર મી. થેન્ક યુ. હેલો એવરીવન, આઈ એમ જલ્પા, આઈ એમ ફ્રોમ જામનગર. હવે હું એક ટીચર છું અને પિરોટન ટાપુ આવું એ ટીચર માટે જ એક લર્નિંગ માટેની વસ્તુ છે કે તમે અહીંયા આવીને કેટલું બધું જે મરીન એનિમલ્સ છે એના વિશે જોવો. એના વિશે આનંદ સર જે છે એસેન્ટ્રેકના, એમણે ઘણું નોલેજ આપ્યું કે આનું હેબિટેટ કેવું છે, એ કેવી રીતે ફૂડ લે છે. અમે અલગ અલગ પ્રકારના મરીન ક્રિએચર્સ જોયા, જેમ કે સ્ટારફિશ છે, બ્રિટલ સ્ટારફિશ, પછી બફર ફિશ, ઓક્ટોપસ, પછી ડિફરન્ટ કોરલ્સ, બ્રેઇન કોરલ્સ અને અલગ અલગ ટાઈપ્સની કોરલ્સ જોઈ, અને એના પરથી અમને ઘણું બધું નોલેજ પણ મળ્યું કે આ જે મરીન એનિમલ્સ છે એ પણ પોતાના સર્વાઈવલ માટે કેવી રીતે વર્ક કરે છે. સો આઈ સજેસ્ટ કમ ફોર એસેન્ટ્રેક, કમ ટુ પિરોટન, ઇટ્સ અ બેસ્ટ ટ્રીપ. થેન્ક યુ. ભરતભાઈ, હું રાજકોટ થયા છું, મારે જોબ છે ગવર્મેન્ટમાં, રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં. એટલે અમે આનંદભાઈનો કોન્ટેક્ટ કરી અને મેને કોન્ટેક્ટ કરીને અમે અહીંયા પહોંચ્યા. પછી અહીંયા સવારનું વાતાવરણ જોઈએ તો બહુ વ્યવસ્થિત છે, મજા આવે છે. નેચર આરે સીધો કોન્ટેક્ટ કરવો હોય તો અહીંયા આવવા માટે બેસ્ટ છે. બાકી ઓવરઓલ મેનેજમેન્ટ તો બહુ સરસ છે. ત્યાંથી અહીંથી જઈને આપણે અંદર જઈએ ટ્રીપ માટે, ત્યાં બધા દરિયાના જાનવરને જોવા માટે મળે છે, એ બહુ એક્સપિરિયન્સ સારો છે. ઓવરઓલ જોઈએ આમ રેટિંગ દેવાની વાત આવે તો 5 માંથી 5.5 રેટિંગ આપી શકાય. અને આનંદભાઈની જે એના ગાઈડન્સમાં જે આખી ટ્રીપ થઈ એ ઓવરઓલ ખરેખર બહુ સરસ છે. મારું નામ યતીન ભરતભાઈ ડોબરિયા છે, હું રાજકોટ સિટીથી આવેલો છું, પિરોટન ટાપુયા. મારો બિઝનેસ શેર માર્કેટનો છે. પિરોટન ટાપુનું જે આનંદભાઈ મેનેજમેન્ટ કર્યું હતું બહુ સરસ હતું. સવારનો નાસ્તો, પછી બપોરનું જમણવાર, અને જે સૃષ્ટિ દરિયાઈ જીવો જે જોયા તે પણ મજા આવી ગયા. મને બધા બતાવી હોય અને બધા પણ મળ્યા ખરા. તમને હાર્ડ ને સોફ્ટ કોરલ મળે, ઓક્ટોપસ છે, ક્રેબ છે, પ્રોફર ફિશ છે, પછી
સી કકુંબર છે અને સમુદ્ર ફૂલ આવી વેરાયટીઓ જે તમને બીજી જગ્યાએ જોવા નથી મળતી. અહીંયા તમે બાય વોક કરીને તમારા ગોઠણ કરતાં પણ ઓછું પાણી અહીંયા તમે નરી આંખે જોઈ શકો છો અને એ જોવાનો લાવો જ આખો અલગ હોય છે. એના વિશે તમને ઘણી સાયન્ટિફિક માહિતી, આનું આપણે જતન કઈ રીતે કરી શકીએ, આની આપણે રક્ષા કરી શકીએ કે આપણે આવનારી પેઢી પણ જોઈ શકીએ, એ પણ તમને અહીંયા નોલેજ આપવામાં આવે છે.